નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બનાસ ગુરુવાણી યુટ્યુબ ચેનલ ઉપર। તો મિત્રો, આજના વિડીયોમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની જે નવી ગાઈડલાઇન છે યુઝર મેન્યુઅલ ફોર બૂથ એપ, તો આ બૂથ એપ શું છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા તેનો ઉપયોગ આવનાર ઇલેક્શનમાં કેવી રીતે કરવામાં આવનાર છે અને આ બૂથ જે એપ છે કોને કોને વાપરવાની છે અને કેવી રીતે વાપરવાની છે એના વિશે મિત્રો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ। તો જો આપ મારી ચેનલ પર એટલે કે બનાસ ગુરુવાણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો સૌને નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જવા વિનંતી છે, જેથી આવનાર નવા વિડીયો આપને મળતા રહે। તો આ મિત્રો વાત કરીએ કે યુઝર મેન્યુઅલ ફોર બૂથ એપ, જે આ બૂથ એપ છે એ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા જે આપણને માર્ગદર્શિત કરવામાં આવ્યા છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ। તો આપ જોઈ રહ્યા છો કે એના ઘણા બધા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ અંતર્ગત બૂથ એપનો ઉપયોગ આપણે શું પ્રક્રિયાઓ માટે કરી શકીએ એના વિશે। તો ઓબ્જેક્ટિવ એના કેટલાક જે મહત્વના મુદ્દાઓ છે, તો રિટર્નિંગ ઓફિસર બૂથ સ્લિપ્સની જે છે આરઓ વિલ એન્શ્યોર 100% ડાઉનલોડ ઓફ બૂથ સ્લિપ ફ્રોમ ધ એપ્લિકેશન। તો મિત્રો આજે બૂથ એપનું જે એપ્લિકેશન છે એ પણ આપણે ડાઉનલોડ કરવાની છે। તો આપ બૂથ લેવલ ઓફિસર અને બૂથ પાર્ટી એકાઉન્ટ મેનેજમેન્ટને પણ આની જે ટ્રેનિંગ છે એ ટ્રેનિંગ અને હેન્ડ હોલ્ડિંગ કરવાનું થાય છે। તો આપ સ્ક્રીનમાં જઈ રહ્યા છો તે મુજબ ડાઉનલોડ વોટર હેલ્પલાઇન એપ છે એનો ઉપયોગ પણ સાથે સાથે કરવાનો છે અને ડિજિટલ એપિકનો પણ ઉપયોગ કરીને ઇલેક્શન કમિશનમાં આપણે વોટ આપવાના છીએ। તો અહીંયા મિત્રો જોઈ રહ્યા છો કે બીએલઓ, તો બીએલઓ બહુ જ મહત્ત્વની અહીંયા પ્રોસેસ ધરાવે છે। તો વોટર્સ એટ ધ પોલિંગ સ્ટેશન માર્ક્સ એન્ટ્રી ઓફ વોટર્સ હેલ્પ પીપલ ટુ સિટિંગ એટ હોમ ટુ નો કરંટ ક્વી એન્ડ પોલિંગ સ્ટેશન બેઝડ ઓન ધેટ શેડ્યુલ ધેટ ધ વોટ બિલો ફાઇન્ડ બિલો ટુ BLO બૂથ એપ વિથ ધ નંબર ઓફ સ્ટેપ્સ। તો આ બૂથ એપ છે એ બૂથ એપ પ્રિસાઇડિંગ ઓફિસરથી માંડીને ફર્સ્ટ પોલિંગ ઓફિસર અને સેકન્ડ પોલિંગ ઓફિસર શ્રીએ પોતાના મોબાઈલમાં ટ્રેનિંગ પ્રમાણે એનો યુઝ કરવાનો છે। આ બૂથ એપ છે, બૂથ એપની અંદર બહુ જ મહત્ત્વની જાણકારી જેવી કે તમામ ઇલેક્ટ્રોનના જે રોલના ડેટા છે એ ડેટા સરળતાથી મળી રહેશે અને આ એપનો ઉપયોગ કરવાના લીધે કે જે ડુપ્લિકેટિંગ થવાની શક્યતા છે, જે વોટિંગમાં ડુપ્લિકેટિંગ થવાની શક્યતા બિલકુલ રહેશે નહીં અને ખાસ કરીને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા આની ટ્રેનિંગ પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીઓ તેમજ ફર્સ્ટ પોલિંગ ઓફિસરશ્રીઓ અને પોલિંગ ઓફિસરશ્રીઓને આપવામાં આવનાર છે। તો મિત્રો બૂથ એપ એ આપણા સૌની એક મહત્ત્વની એક નવી જ જાણકારી છે। તો આપ પણ આ બૂથ એપ વિશે જાણી શકો છો। આપનો જો કોઈ પ્રશ્ન કે કોઈ સુઝાવ કે કોઈ માર્ગદર્શન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે। તો બૂથ એપની જે તમામ કેવી રીતે ડાઉનલોડ કરવાની છે અને એનો કેવી રીતે ઉપયોગ કરવાનો છે એની જાણકારી રિટર્નિંગ ઓફિસરશ્રી દ્વારા તાલીમમાં આપવામાં આવનાર છે। તો મિત્રો આ હતી વાત બૂથ એપને લઈને। તો તમામ પોલિંગ સ્ટાફમાં જે પ્રિસાઇડિંગ ઓફિસર અને ફર્સ્ટ પોલિંગ ઓફિસરશ્રીઓ ફરજિયાત આ બૂથ એપનો ઉપયોગ કરવાનો થાય છે અને એના વિશે આપના કોઈ પ્રશ્નો, કોઈ માર્ગદર્શન કે કોઈ સુઝાવ હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે। ફરીથી મળીશું મિત્રો, ફરીથી એક નવા જ વિડીયો સાથે, એક નવા જ મુદ્દા સાથે। ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત।